હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે। મિત્રો, આજે આપણે બંગડી અને કાપડમાંથી સરસ મજાનું વસ્તુ બનાવવા જઈ રહ્યા છીએ। શું બનાવવા જઈ રહ્યા છીએ તે જાણવું હોય તો વિડીયો છેક સુધી જરૂરથી જોજો, તમને જરૂરથી ગમશે। અને જો ગમે તો નીચે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો, અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો। એના માટે મેં બંગડી લીધી છે અને આ કાપડ લીધું છે, બ્લાઉઝ પીસનું કાપડ છે। એમાંથી મેં બંગડીથી મોટી સાઇઝનું રાઉન્ડ શેપ કટ કરી લીધેલો છે। હવે આપણે એ રાઉન્ડ શેપને બધી ફરતી બાજુ હાથ વડે સિલાઈ લગાવી દઈશું। મિત્રો, વિડીયો સારો લાગતો હોય તો પ્લીઝ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો, કારણ કે મને આઈડિયા આવે કે હું કઈ ટાઈપના વિડીયો બનાવું કે તમને ગમે, અને કંઈ સજેશન હોય તો એ પણ તમે જણાવી શકો છો। ત્યાર પછી આપણે બંગડી અંદર નાખી દઈશું અને દોરાને ખેંચી લઈશું। સરખી રીતે પેચ વચ્ચે આવે એવી રીતે કરી દઈશું। મિત્રો, તમારી પાસે પ્લેન હોય કાપડ તો પણ ચાલે, તો એક સાઈડ તમારે બીજો પેચ લગાવી દેવાનો અને બીજી સાઈડ બીજો પેચ લગાવવાનો, એટલે તમારે બંને સાઈડ તમે તોરણ યુઝ કરી શકો। ત્યાર પછી મેં લાલ કલરનું કોટનનું જ છે સાદું કાપડ લીધું છે, તમે બીજું કોઈ પણ કાપડ લઈ શકો છો, કેરી બેગ પણ લઈ શકો છો। એમાંથી હું આવી રીતે રોઝ બનાવું છું, ગુલાબ છે। હું જે રીતે કરું છું એવી રીતે તમે કરતા જશો એટલે એકદમ સરળ રહેશે, ફટાફટ બની જાય છે ગુલાબ, અને લાગે પણ એકદમ સરસ છે। અને આપણે અહીંયા કોઈ પણ ગ્લુ ગન કે ગમનો યુઝ નથી કરતા, સોય અને દોરા વડે જ બધું કરીશું। ત્યાર પછી સોય દોરા વડે ટાંકા લઈ લઈશું। તો આપણા રોઝ તૈયાર થઈ ગયું છે, કેટલું સરસ લાગે છે। આવી જ રીતે મેં બીજા પણ બનાવી નાખ્યા છે। હવે આપણે બંગડી ઉપર રોઝને લગાવી દઈશું, એ પણ સોય દોરા વડે જ લગાવીશું। મિત્રો, તમે અહીં ગ્લુગનનો પણ યુઝ કરી શકો છો, પરંતુ સોય દોરા વડે એની જે લાઈફ છે એ લાંબી રહેશે, કે જે તૂટશે નહીં અને જલ્દી નીકળી પણ નહીં જાય, અને તમે ઘરે એને વોશ પણ કરી શકો છો આ તોરણને। તો આવી રીતે આપણે સોય દોરા વડે ફિક્સ કરી દઈશું। આવી જ રીતે મેં બીજા બધા પણ કરી દીધા છે, બંગડી ઉપર રોઝ લગાવી દીધા છે। ફ્રેન્ડ્સ, હવે આપણે એક ગોલ્ડન કલરનું કાપડ લઈશું, એમાં મેં 9 સેન્ટીમીટરનું રાઉન્ડ બનાવ્યું છે। એને હું આવી રીતે 2 વાર ફોલ્ડ કરીને કોન જેવો શેપ આપી દઈશ અને તેને સોય દોરા વડે સ્ટીચ કરી દઈશ। મિત્રો, મારી ચેનલમાં જનરલી તમને સોય દોરા વડે જ કરાવીશ, કારણ કે ફેવિકોલ અને ગમ બહુ લાંબો ટાઈમ ટકતું નથી હોતું, એટલે આપણે સોય દોરા વડે જ બને ત્યાં સુધી યુઝ કરીશું। તો આવી રીતે કોન બની ગયો છે, જેને આપણે લટકણ તરીકે યુઝ કરીશું। હવે આપણે એ ગોલ્ડન કોન લઈશું, એમાં આપણે કેપ લગાવીશું અને પછી મોતી લગાવીશું। તમારી ઈચ્છા મુજબના કોઈ પણ મોતી લગાવી શકો છો તમે। મોતી લગાવી દીધા છે। હવે આપણે તેને એક બંગડીનું લઈશું અને એના નીચે લગાવી દઈશું। ત્યાર પછી બીજી 2 બંગડી લઈશું ગુલાબ લગાવેલી, એને પણ આપણે હું જે રીતે સોય દોરા વડે સ્ટીચ કરું છું એવી જ રીતે તમારે કરવાનું રહેશે। બંનેને જોઈન્ટ કરવા માટે આપણે સોય દોરાનો યુઝ કરીશું। મિત્રો, વિડીયો સારો લાગતો હોય તો કમેન્ટ પણ જરૂરથી કરજો, જેથી મને આઈડિયા આવે કે તમને કયા ટાઈપના વિડીયો ગમતા હોય છે આર્ટ એન્ડ ક્રાફ્ટના। આવી રીતે સોય દોરા વડે બંને બંગડીને જોઈન્ટ કરી દીધી છે। ત્યાર પછી આપણે જેમાં લટકણ લગાવ્યું છે એને પણ આવી રીતે અહીંયા સોય દોરા વડે જોઈન્ટ કરી દઈશું। સોય દોરા વડે જોઈન્ટ કરીને પાછળની સાઈડ ગાંઠ લગાવી દઈશું। ત્યાર પછી ફ્રેન્ડ્સ આપણે
અહીં પણ સેમ ટાંકો લગાવી દઈશું, જેથી કરીને આપણે આવી રીતે 3 બંગડી જોઈન થઈ જાય એવી રીતે. આપણે આગળ પાછળ બંને સાઈડ યુઝ કરી શકીએ છીએ. અને આવા જ મેં 3 પાન બનાવ્યા છે. તમે 5 પણ બનાવી શકો છો, 7 પણ બનાવી શકો છો. તમારા તોરણની લેન્થ કેવડી છે એ પ્રમાણે તમે બનાવી શકો છો. ત્યાર પછી હું અહીં મોતી લગાવીશ. તમે અહીં તમારી મનપસંદનું મોતી લગાવી શકો છો. ત્યાર પછી બીજા જે આપણે 3 વાળા કર્યા હતા એની સાથે આપણે જોઈન્ટ કરી દઈશું. આવી રીતે આપણે જોઈન્ટ કરી દઈશું સોય દોરા વડે અને ગાંઠ લગાવી દઈશું. ત્યાર પછી સેમ રીતે આપણે ત્રીજું પાન પણ જોઈન્ટ કરી દઈશું. થઈ ગયું છે. હવે આપણે બંને સાઈડ મોતી લગાવી દઈશું, જેથી કરીને તોરણ બાંધવામાં ઈઝી રહે. હું જે રીતે કરું છું તેવી જ રીતે તમે પણ કરી શકો છો. અને મોતી તમે કોઈ પણ ચૂઝ કરી શકો છો. કલર ડિઝાઇન તમારી મનપસંદના લગાવી શકો છો. હવે આપણે એની પછી 4 મોતી એક્સ્ટ્રા લગાવીશું, જેથી કરીને આપણે નાકું મળી રહે. ખીલીમાં લગાવવા માટે નાકું બનાવીશું આપણે. આવી રીતે પાછું એમાં કાઢીને લગાવી દઈશું, જેથી નાકું બની જાય. હવે આપણે ગાંઠ મારી દઈશું. આવી જ રીતે સેમ આપણે બીજી સાઈડ પણ કરી દઈશું. મિત્રો, મારી ચેનલમાં વેસ્ટમાંથી બેસ્ટ વધારે વસ્તુ હોય છે, જેથી તમે મારી ચેનલના બીજા વિડીયોઝ પણ ચેક કરી શકો છો. વેસ્ટમાંથી બેસ્ટનો શોખ હોય તો તમે બીજા વિડીયોઝ પણ ચેક કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આ તોરણ છે તમે બંને સાઈડ યુઝ કરી શકો છો. આગળ અને પાછળ બંને સાઈડ યુઝ કરી શકો છો. બંને સાઈડ બહુ જ સરસ લાગે એવું છે. જો વિડીયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.